बीजेपी संसदीय दल बैठक आयोजन बैठक में प्रधानमंत्री नरेन्द्र मोदी सम्मान कर त्रण राज्यों में शानदार जीत बाद सम्मान तेलंगाना नवा मुख्यमंत्री शपथ ग्रहण समारोह नवा मुख्यमंत्री रेवंत रेड्डी लेशे शपथ राजस्थान मुख्यमंत्री नाम पर सस्पेंस वच्चे दिल्ली पहुंचा वसुंधरा राजे जेपी नड्डा अमित शाह साथे करी शके मुलाकात अयोध्या में प्राण प्रतिष्ठा महोत्सव में सेलिब्रिटीज ने आमंत्रण अमिताभ बच्चन अक्षय कुमार आशा भोसले रतन टाटा मुकेश अंबाणी ने आमंत्रण सोना में प्रति किलो 10 ग्राम 1700 कड़ाको तो चांदी में प्रति किलो 3000 रुपया घटिया बनासकांठा में कर्णी सेना और राजपूत युवा संगठन नु बंद और शहर आज सज्जड बंद नायब कलेक्टर ने आवेदन पत्र राजकोट में गरम वस्त्रों ने लई शिक्षण अधिकारी नो पत्र चौक्स कलर के डिजाइन ना स्वेटर पहरवा दबाण नहीं करी शकाय विद्यार्थियों मनपसंद ना गरम वस्त्रों पहरी शकशे जूनागढ़ मंत्री ना नकली पीए सामे वधु एक फरियाद राजेश जावेद धोराजी ना शख्स साथे करी छेतरपिंडी गांधीनगर में स्टार्टअप कॉन्क्लेव 2023 कार्यक्रम महात्मा मंदिर में मुख्यमंत्री ना अध्यक्ष स्थाने कार्यक्रम राजकोट में जनाना हॉस्पिटल ना बांधकाम में भूल थई छे कॉन्ट्राक्टर अने उच्च अधिकारी नी भूल सामे आवी हॉस्पिटल में रिफ्यूज एरिया मुकवानुं भूली गया छे लोकार्पण पहला रिफ्यूज एरिया नी भूल सामे आवी छे चार माळ में फरीथी भांगतोड़ करी रह्या छे अने रिफ्यूज एरिया मुकवामां आवशे भूलना कारणे सरकारनो लाखो रूपियानो नुकसान थशे तो राजकोट में नवी निर्माण पामी रहेली जनाना हॉस्पिटल ना बांधकाम में मोटी भूल सामे आवी छे कॉन्ट्राक्टर अने उच्च अधिकारीओनी भूल सामे आवी छे जेना कारणे सरकार ने लाखों रूपियानुं नुकसान थशे हॉस्पिटल में रिफ्यूज एरिया मुकवानुं ज कॉन्ट्राक्टर भूली गया छे हॉस्पिटल ना लोकार्पण पहला रिफ्यूज एरिया नी भूल सामे आवी छे जेना कारणे हवेथी तोड़फोड़ करवामां आवशे अने रिफ्यूज जग्यानो बनावामां आवशे तो हॉस्पिटल ना लेआउट नक्शा अने प्लान में भूल रही जता सरकार ने वधारानो खर्च पण चूकवो पड़शे हॉस्पिटल में रिफ्यूज एरिया न मुकाता फायर एनओसी नथी आपवामां आवी हॉस्पिटल ना चार माळ में फरीथी भांगतोड़ करी रिफ्यूज एरिया मुकवामां आवशे रिफ्यूज एरिया में लोखंडनी प्लेट मुकवामां आवशे जेमां 35-40 લાખનો ખર્ચ વધી જશે કોન્ટ્રાક્ટર અને તંત્રના ઉચ્ચ અધિકારીના ભૂલના કારણે આજે સરકારને લાખો રૂપિયાનું નુકસાન થશે વધુ અપડેટ સાથે સંવાદદાતા રાજકોટથી મયુર સોની અમારી સાથે જોડાયા છે મયુર નવી હોસ્પિટલ બની રહી છે જનાના જેમાં કોન્ટ્રાક્ટરોની મોટી ભૂલ સામે આવી છે જેના કારણે સરકારને લાખો રૂપિયાનું નુકસાન વેઠવું પડશે बिल्कुल भावी हूँ तमने सीधा दृश्य बतावा मांगीश के नवी बनी ने तैयार थे जनाना हॉस्पिटल है लगभग 150 करोड़ रुपया खर्चे आ हॉस्पिटल बना है परंतु कॉन्ट्राक्टर की भूल कारण रिफ्यूज एरिया है मुकवामां नथी आव्यो एक थी चार माळ सुधी हवे तोड़फोड़ करवामां आवशे त्यारबाद त्यां लोखंडनी प्लेटो मुकवामां आवशे अने फरीथी आ जनाना हॉस्पिटल ने एनओसी माटे फायर ब्रिगेड में जे कॉन्ट्राक्टर की फाइल है मुकवामां आवशे फायर ब्रिगेड नुं कहेवुं छे के एक थी चार माळनी अंदर रिफ्यूज एरिया छोड़वामां नथी आव्यो तेना कारणे अकस्मात સમયે મોટી ખાના ખરાબી સર્જાઈ શકે છે એટલે આ વાતને લઈને હજુ સુધી ફાયર વિભાગે એનઓસી નથી આપ્યું શક્યતા હતી કે ડિસેમ્બરના અંતની અંદર આ જનાના હોસ્પિટલ છે તેને ખુલ્લી મૂકવામાં આવે પરંતુ હવે એક મહિના જેટલો વધારાનો સમય છે તે હોસ્પિટલને ખુલ્લો મૂકતા રાખશે સૌથી મોટો સવાલ એ છે કે કોન્ટ્રાક્ટર અવળો મોટો કોન્ટ્રાક્ટ રાખે છે પરંતુ તેમને રિફ્યુઝ એરિયા છોડવો જોઈએ એવી જે સમજ છે તે ન હતી અને તેના કારણે સરકારી તંત્ર છે તેમને લાખો રૂપિયાનું નુકસાન થવાનું છે હવે આ નુકસાનની ભરપાઈ શું સરકારી તંત્ર કરશે કે પછી કોન્ટ્રાક્ટરના ખિસ્સામાંથી લેવાશે તે સૌથી મોટો સવાલ છે પરંતુ એક મહિના સુધી હજુ પણ હોસ્પિટલ છે તે બંધ જ રહેશે તૈયાર થયેલી હોસ્પિટલ છે તે લોકોના ઉપયોગમાં નહીં આવે અને તેના કારણે જે ઉદ્ઘાટનનું કામ છે એ પણ પાછું ઠેલાવવામાં આવી રહ્યું છે આભાર માહિતી માટે અને આગળ વાત કરીએ તો સુરતમાં રિક્ષામાં વૃદ્ધને બેસાડી લૂંટ ચલાવવામાં આવી છે ઉત્તરાયણ વિસ્તારમાં વૃદ્ધને છરીના ગાજીકી લૂંટ ચલાવાઈ વૃદ્ધ પાસેથી મોબાઈલ રોકડની લૂંટ ચલાવવામાં આવી
रिक्षा में बेसेला त्रण लूटारूए लूट ने अंजाम आप्यो छे। भोग बननार रामजी आंबलिया बोटादना वतनी छे। तो उत्तराण पोलीसे लूंटनो गुनो नोंधी वधु तपास हाथ धरी छे। વધુ અપડેટ સાથે સંવાદદાતા મનીષ પરમાર અમારી સાથે જોડાયા છે। મનીષ, હવે રિક્ષામાં જતા પણ લોકો ધ્યાન રાખવું પડશે કારણ કે લૂંટારૂ ટોળકીઓ ગમે ત્યાં સક્રિય થઈ રહી છે। ભાવિની, સાચી વાત છે। સુરત શહેરમાં ફરીથી જે રિક્ષામાં લૂંટ કરતી ટોળકી છે તે સક્રિય થઈ છે। આ વખતે જે કહેવાય કે વૃદ્ધને ટાર્ગેટ બનાવ્યો હતો, વૃદ્ધને પેસેન્જર તરીકે બેસાડી રહ્યા હતા, ત્યારબાદ ઉત્તરાયણના બ્રિજ નીચે લઈ ગયા હતા અને ત્યાં આગળ ચાર જેટલા ચપ્પુના ઘા જીતી અને જે વૃદ્ધ પાસેથી મોબાઈલ અને રોકડની લૂંટ ચલાવીને ફરાર થઈ ગયા હતા। જે વૃદ્ધને ત્યાં જ ફેંકીને જે કહેવાય છે જે મુકદ્દો ચાલ્યા થયા હતા, ત્યારે જે વૃદ્ધે જે તે પરિવારને જાણ કરી હતી, પરિવારે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી। ફરિયાદના આધારે સુરત શહેરની જે કહેવાય છે ક્રાઇમ બ્રાન્ચ અને સુરત પોલીસ છે તે લૂંટારૂ ટોળકીને શોધવા માટે સક્રિય થઈ હતી। ત્યારે જે કહેવાય છે ક્રાઇમ બ્રાન્ચે આ લૂંટારૂ ટોળકીને પકડવા માટે જે કહેવાય છે સફળતા મળી છે અને બે જેટલા લૂંટારૂને ઝડપી કાઢ્યા છે। પરંતુ જે રીતના લૂંટ ચલાવવામાં આવે છે, લૂંટને ઘા ચૂકી દેવામાં આવે છે, ત્યારે ગંભીર રીતે ઘાયલ થઈ ગયા છે, તેમને હોસ્પિટલ ખસેડવાની પણ નોબત આવી છે। આભાર માહિતી માટે। તો રાજકોટમાં ગરમ વસ્ત્રોને લઈ શિક્ષણાધિકારીનું પત્ર, ચોક્કસ કલર કે ડિઝાઇનના સ્વેટર પહેરવા દબાણ નહીં કરવા તે માટે આ પત્ર આપવામાં આવ્યો છે। તો ખાનગી સ્કૂલ મેનેજમેન્ટ ચોક્કસ જેકેટ પહેરવા દબાણ નહીં કરી શકે, વિદ્યાર્થીઓ મનપસંદ ગરમ વસ્ત્રો પહેરી શકશે। રાજકોટ જિલ્લા શિક્ષણાધિકારીએ પરિપત્ર જાહેર કર્યો છે। શિયાળાની ઋતુને ધ્યાનમાં રાખી રાજકોટની તમામ શાળાઓમાં ગરમ વસ્ત્રોને લઈ જિલ્લા શિક્ષણાધિકારીએ પરિપત્ર જાહેર કર્યો છે। ઘણી સ્કૂલોમાં આપણે જોતા હોઈએ છીએ કે એક જ કલરના સ્વેટર પહેરવા, આ જ પ્રકારના સ્વેટર પહેરીને શાળાએ આવવું તેવું વારંવાર વિદ્યાર્થીઓને કહેવામાં આવતું હોય છે। નિયમો ખાસ બનાવવામાં આવતા હોય છે કે એક જ જેવો કલર હોવો જોઈએ, આ જ કલરના કપડાં પહેરી બાળકોએ આવવાનું રહેશે, જેના કારણે સ્વેટર હોવા છતાં માતા પિતાને જે તે કલરના નવા ખરીદવા પડતા હોય છે। પરંતુ રાજકોટમાં પરિપત્ર શિક્ષણાધિકારી તરફથી બહાર પાડવામાં આવ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે કોઈ પણ એવા કલરના ફિક્સ કપડાં પહેરી નહીં, પરંતુ તમે જે તે બાળકોને પોતાની રીતે ડિઝાઇનવાળા કપડાં પહેરાવી શકો છો। રાજકોટ શહેર તથા જિલ્લાની તમામ શાળાઓને એક પરિપત્ર કરવામાં આવ્યો છે, જે પરિપત્રમાં જણાવ્યું છે કે શિયાળની ઋતુને ધ્યાનમાં લઈને વિદ્યાર્થીને અનુકૂળ રહે તેવા યુનિફોર્મની સાથે ગરમ વસ્ત્રો પહેરવાની પણ છૂટ આપવાની રહેશે। અચ્છા બેન, અમુક સ્કૂલો છે એ કડક વલણ અપનાવતી હોય છે કે પોતાના કલરના ડ્રેસ અથવા તો પોતાની જે ડિઝાઇન છે એ પ્રકારના જે સ્વેટર પહેરવા અથવા તો જર્સી પહેરવી, તો એને લઈને સ્કૂલો સામે કોઈ જી એ બાબતની જ કોઈ ફરિયાદ અમને મળશે અથવા તો સ્કૂલ તપાસ દરમિયાન કે શાળા મુલાકાત દરમિયાન અધિકારીઓ દ્વારા જો અમને કંઈ જાણવા મળશે તો ચોક્કસથી એમની સામે સરકારી નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે। દરેક સરકારી શાળાને ગ્રાન્ટેડ અને સેલ્ફ ફાઇનાન્સમાં શહેર તથા જિલ્લાની શાળાઓને પરિપત્રિત કર્યો છે। વિદ્યાર્થી પોતાના શરીરને અનુકૂળ રહે, ઠંડીથી બચી શકે તેવા કોઈ પણ ગરમ વસ્ત્રો પહેરી શકશે। દરેક વસ્તુના ભાવમાં વધારો થઈ રહ્યો છે, પરંતુ આસમાને પહોંચેલા સોના ચાંદીના ભાવ હવે થોડા ઓછા થયા છે। સોના ચાંદીની ખરીદી કરતા લોકો માટે રાહતના સમાચાર, માર્કેટમાં ઉછાળા વચ્ચે સોના ચાંદીના ભાવ ગગડ્યા છે। આજે સોનામાં પ્રતિ 10 ગ્રામે રૂપિયા 1700નો કડાકો થયો છે, તો ચાંદીમાં પ્રતિ કિલો 3000 રૂપિયા ઘટ્યા છે। આજે પ્રતિ 10 ગ્રામ સોનાનો ભાવ ઘટીને 64270 થઈ ગયો છે, તો ચાંદીનો ભાવ પ્રતિ કિલો 76800 રૂપિયા થયો છે। સોના ચાંદીની ખરીદી કરતા લોકો માટે રાહતના સમાચાર છે, તો 65000ને પાર જે ભાવ પહોંચ્યો હતો તે હવે ઘટ્યો છે, ભાવમાં ઘટાડો નોંધાયો છે, હવે ભાવ 64000ની આસપાસ થઈ ગયો છે।